હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવો સિંગોડાના લોટનો શીરો, જે બનાવવામાં ખૂબ જ સરળ છે અને આ શીરો એકદમ ઓછા સમયમાં બની પણ જાય છે। પરફેક્ટ માપ સાથે આજે આપણે આ ટેસ્ટી શીરો બનાવવાનું શીખીશું, જે કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર હોય છે। તો ઉપવાસમાં એને ખાવાથી શરીરમાં ખૂબ જ એનર્જી પણ મળે છે। આ શીરાને તમે પૂરી સાથે ખાઈ શકો છો, કાં તો એમનેમ પણ ખાઈ શકો છો। તો ચલો આ ટેસ્ટી અને કેલ્શિયમ રીચ સિંગોડાના લોટનો શીરો બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક કડાઈ ગરમ કરવા મૂકીશું। એમાં આપણે 1/3 કપ એટલે કે ગ્રામમાં 55 ગ્રામ જેટલું ઘી ઉમેરીશું। ઘી અહીંયા મેં ઓગાળીને જ લીધું છે, જેથી પરફેક્ટ મેઝરમેન્ટ આવી શકે। 55 ગ્રામ જેટલું આ ઘી છે। ઘી બરાબર ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધો કપ જેટલો સિંગોડાનો લોટ ઉમેરીશું। આ જે લોટ છે અહીંયા હલકો ગગરો છે, એકદમ પાવડર જેવો નથી। આ રીતે થોડો ગગરો લોટ હશે તો શીરો એકદમ ટેસ્ટી બને છે। ગ્રામમાં આ 80 ગ્રામ જેટલો લોટ છે, જે તમને આ રીતે રેડીમેડ પેકેટમાં મળી જ જાય છે। 80 ગ્રામનું જ આ પેકેટ છે। હવે આ લોટને આપણે ધીમા તાપે થોડો લાલ કલર આવે ત્યાં સુધી શેકાવા દેવાનો છે। આ જે સિંગોડાનો લોટ છે એ એકદમ જલ્દી શેકાઈ જાય છે। ફક્ત 3 થી 4 જ મિનિટમાં આ લોટ શેકાઈ જાય છે। તો સતત આપણે આ રીતે એને હલાવતા રહીને શેકવો ખૂબ જરૂરી છે, જેથી લોટ નીચેથી બળી ના જાય। તો આ જ રીતે આપણે ધીમા તાપે આ લોટને 3 થી 4 મિનિટ માટે શેકાવા દઈએ। ત્યાં સુધીમાં આપણે બીજા ગેસ ઉપર એના માટે દૂધ અને પાણી ગરમ કરી લઈએ। વચ્ચે વચ્ચે લોટ પણ હલાવતા રહેવાનું છે, જેથી બળી ના જાય। તો બીજા ગેસ ઉપર આપણે એક સોસપેન લીધું છે, એની અંદર આપણે 3/4 કપ જેટલું પાણી ઉમેરીશું અને 3/4 કપ જેટલું જ આપણે એમાં પોણા કપ જેટલું જ દૂધ એડ કરવાનું છે। અહીંયા મેં અડધું દૂધ અને અડધું પાણી લીધું છે। તમે ચાહો તો ફક્ત દૂધ કાં તો ફક્ત એકલું પાણી પણ લઈ શકો છો। હવે એમાં આપણે એક ઉભરો આવવા દેવાનો છે। જ્યારે દૂધ અને પાણીમાં આ રીતે એક ઉભરો આવી જાય તો ગેસ બંધ કરી દઈશું। બીજી બાજુ જે આપણો લોટ હતો એ પણ શેકાઈને સરસ લાલ કલરનો થઈ ગયો છે। 3 થી 4 મિનિટ ધીમા તાપે આ લોટને શેકાતા લાગ્યું છે। તો હવે આપણે આ સ્ટેજ ઉપર એની અંદર જે દૂધ અને પાણી ગરમ કર્યું હતું એ એડ કરી દઈએ। અડધો કપ આપણે સિંગોડાનો લોટ લીધો હતો, તો એનું 3 ગણું આપણે દૂધ કાં તો 3 ગણું પાણી એડ કરવાનું છે। અહીંયા આપણે દૂધ અને પાણી બંને મિક્સ કરીને 1/2 કપ જેટલું લીધું છે। તો હવે આપણે આ શીરાને થોડો ગાળો થાય ત્યાં સુધી કૂક કરવાનો છે। સતત આ રીતે હલાવતા રહેવાનું છે, જેથી એમાં ગાંઠ ના પડી જાય। આ હલવાને આજે આપણે એકદમ ડ્રાય નહીં કરીએ, થોડોક લૂઝ જ રાખીશું, કારણ કે આ જે હલવો છે એ ગ્લુટન ફ્રી હોય છે। તો થોડો ઠંડો થઈ ગયા પછી એની જાતે ડ્રાય થઈ જાય છે। તો હવે એની અંદર આપણે 1/3 કપ જેટલી ખાંડ એડ કરી દઈશું। ગ્રામમાં 55 ગ્રામ જેટલી આ ખાંડ છે। જો તમને ખાંડ વધારે પસંદ હોય તો તમે 60 થી 65 ગ્રામ સુધી ખાંડ લઈ શકો છો। આટલી ક્વોન્ટિટીમાં એમાં મીડિયમ મીઠાશ આવશે। આ હલવાને તમે ફક્ત એકલા દૂધ એડ કરીને પણ બનાવી શકો છો, ફક્ત એકલું પાણી પણ એડ કરીને બનાવી શકો છો। અને આજે આપણે એમાં ખાંડ એડ કરી છે, તમે ખાંડની જગ્યાએ એમાં ગોળ પણ એડ કરી શકો છો। તો હવે એની અંદર આપણે અડધી ચમચી ઇલાયચીનો પાવડર એડ કરી દઈએ। 1 ચમચી આપણે એમાં ઝીણા સમારેલા કાજુ એડ કરી દઈશું। 1 ચમચી ઝીણી સમારેલી બદામ ઉમેરી દઈશું અને 1 ચમચી આપણે ઝીણા સમારેલા પિસ્તા ઉમેરી દઈશું। હવે બરાબર આપણે એને મિક્સ કરી લઈએ। જે ગેસની ફ્લેમ છે એ હવે આપણે બંધ કરી દઈશું। થોડું આ રીતે લૂઝ હોય ત્યારે જ આપણે ગેસ બંધ કરી દેવાનું છે, કારણ કે પછીથી ઠંડો થાય એટલે એની જાતે જ એ ગાঢ়ો થઈ જાય છે। તો હવે આ શીરાને આપણે સર્વ કરી લઈએ। અત્યારે ગરમ છે એટલે થોડો તમને લૂઝ લાગશે, પછીથી એની જાતે જ આપમેળે જે સૂકો થઈ જશે, કારણ કે એ ગ્લુટન ફ્રી હોય છે। તો આનાથી પહેલાં પણ ઘણી બધી મેં ફરાળી રેસીપી ચેનલ પર શેર કરેલી છે। તો હવે આપણે આ શીરાને થોડા ઝીણા સમારેલા બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ, જેથી લુકમાં પણ એ સારો દેખાય। ખાવામાં તો આ શીરો એકદમ ટેસ્ટી છે। તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।